સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ ક્રિસ્પી એવા માત્ર 10 મિનિટમાં લીલી મેથીના વડા એકદમ નવી રીતે બનાવીશું અને એકદમ ટેસ્ટી એવા. તમે લીલી ચટણી કે ટમાટો સોસ કે ચા સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મિક્સર જારમાં 2 લીલા મરચાં, થોડું તીખું જોવે તો 3 જેટલા લેવાના, એક ટુકડો આદુનો, 4 લસણની કળીઓ, લસણ ન ખાતા હોય તો નહીં ઉમેરવાનું, 1 ટીસ્પૂન જીરું અને 1 ટેબલ સ્પૂન ધાણા લઈ આ રીતે અધકચરી પેસ્ટ વાટી સાઈડમાં મૂકીશું. હવે એક બાઉલમાં અડધો કપ પૌવા, તો જે બટેટા પૌવાના પૌવા હોય એને મેં 2 થી 3 પાણીથી ધોઈ આ રીતે એને સાઈડમાં મૂકી દીધા. તો લગભગ 2 મિનિટ જેવું થશે એટલે પૌવા એકદમ સોફ્ટ થઈ જશે. આ રીતે હાથેથી તમારે એને મસળી લેવાના. તો આપણે બીજી સામગ્રીઓ ઉમેરીશું, ત્યાં પૌવા વધારે સોફ્ટ થશે એટલે આ રીતે તમારે પૌવાને પલાળી અને પછી તરત જ બીજી સામગ્રીઓ ઉમેરી દેવાની. તો અડધો કપ લીલા ધાણા, 2 કપ મેથીના પાન આપણે કટ નહીં કરીએ અને સાફ કરી ધોઈ એકદમ નિતારી અને હાથેથી આ રીતે આપણે એને તોડી લઈશું. જો તમે કટ કરશો તો કડવા વધારે લાગશે એટલા માટે. સાથે એમાં 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું, 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અડધી ટીસ્પૂન હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને વાટેલી આદુ, મરચાં, લસણ, ધાણા અને જીરું જે વાટ્યું છે એ ઉમેરી દઈશું. 1 ડુંગળીના સ્લાઇસ કરી અને ઉમેરી દઈશું. અહીંયા મેં મોટી ડુંગળી લીધી છે અને જો ડુંગળી ન ખાતા હોય તો અડધો કપ તમારે કોબી આ રીતે લાંબી કટ કરી ઉમેરી અને એકદમ સારી રીતે મસળીને મિક્સ કરી દેવાનું. અહીંયા મેથી જ્યારે તમે ઉમેરો ત્યારે પાણી બિલકુલ ન હોવું જોઈએ. પૌવા માત્ર આપણે ધોયા જ છે એટલે એ સોફ્ટ થઈ ગયા છે, તો એ ધ્યાન રાખવાનું. હવે અડધો કપ ચણાનો લોટ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને જો તમને જરૂર લાગે કે મિશ્રણ ઢીલું છે તો 1-2 ટેબલસ્પૂન ચોખાનો લોટ કે 1-2 ટેબલસ્પૂન ચણાનો લોટ પણ ઉમેરી શકો છો. અને લાસ્ટમાં આ ઓપ્શનલ છે, 1 ટીસ્પૂન આમચૂર પાવડર અને અડધી ટીસ્પૂન શુગર ઉમેરીશું. જો તમે ડુંગળી ઉમેરવાના હોય તો તમારે આ ગળપણ આ રીતે અડધી ટીસ્પૂન જેટલું ઉમેરવાની જરૂર નથી. ડુંગળીમાં નેચરલી ગળપણ હોય એ જ આવશે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. હાથ પર થોડું મેં તેલ લગાવી દીધું છે અને આ રીતે આપણે એક સરખા નાના નાના વડા, તો વચ્ચેથી પણ પાતળા એવા, બહુ જાડા વડા આપણે નહીં વાળે. તો હું તમને બતાવી દઈશ. તો આ રીતે આપણે આ વડા આપણે જાડા બિલકુલ નહીં રાખીએ, આ રીતે આપણે પાતળા, કારણ કે આ વડા આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો આ રીતે વડા હું તૈયાર કરી લઈશ. તો 10 જેટલા વડા મેં તૈયાર કરી લીધા છે. નાના બનાવો તો વધારે પણ બનશે. હવે આપણે એને તળીશું. એના માટે એક પેન લઈશું, એમાં 1/4 કપ જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા મેં પોળી કડાઈ હોય એવી લેવાની. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને વડા જે આપણે પાડ્યા છે એ આ રીતે આપણે અલગ અલગ આ રીતે છૂટા છૂટા રહે એ રીતે મૂકી દઈશું અને મીડિયમ ફ્લેમ પર 2 સાઈડ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે એને તળીશું. તો એક સાઈડ લગભગ તમે તેલ ગરમ હોય અને ઉમેરશો એટલે 1 મિનિટ પછી આ રીતે તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની. પાછી આપણે થોડા બીજી સાઈડથી પણ ગોલ્ડન થઈ જાય એટલે સાઈડ ચેન્જ કરી લઈશું. અને તમે જોઈ શકો છો 2 સાઈડથી એકદમ ક્રિસ્પી એવા ગોલ્ડન એવા થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે 2 સાઈડથી એકદમ ક્રિસ્પી એવા થઈ ગયા છે. હું એને કિચન પેપર પર કાઢી લઈશ. એ જ રીતે બીજા બધા વડા પણ આપણે એને તળી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે બધા વડા મેં તળી લીધા છે અને આ બહારથી એકદમ ક્રિસ્પી, એકદમ ટેસ્ટી એવા. તો આ રીતે ગરમ ગરમ વડાને સર્વિંગ પ્લેટમાં કાઢો, ચા સાથે કે ટમાટર સોસ સાથે કે લીલી ચટણી સાથે સર્વ કરો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. અને આ વડા છે એ બહારથી એકદમ ક્રિસ્પી એવા અને અંદરથી સોફ્ટ એવા ટેસ્ટી બન્યા છે. તો તમે બાજરી મેથીના વડા બનાવતા હશો પણ આવા લીલી મેથીના વડા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તો આ રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને ક્રિસ્પી લીલી મેથીના વડાની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.